હેલો ફ્રેન્ડ્સ, હું ભાવના રાઠોડ. મારી ચેનલ રસોઈ કી રાનીમાં તમારું સ્વાગત છે. આજે આપણે એક નવી જ રીતે સાઉથ ઇન્ડિયન પિઝા સ્ટાઇલ ઢોસા બનાવીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તવામાં ઢોસાનું ખીરું ઉમેરી અને ફેલાવી લઈશું. અને ઢોસાનું ખીરું થોડુંક જાડું લેવાનું છે અને પડ થોડુંક જાડું રાખવાનું છે. તો હવે ટોમેટો સોસ ઉમેરી લઈશું. 2 થી 3 ચમચી જેટલો ટોમેટો સોસ ઉમેરીશું. શેઝવાન સોસ ઉમેરીશું. હવે માયોનીઝ ઉમેરી લઈએ. રેડ ચીલી સોસ ઉમેરી લઈશું. આ રીતે મિક્સ કરી એક લેયર તૈયાર કરી લઈશું. તો લેયર તૈયાર થઈ ગયું છે. હવે ઝીણી કટિંગ કરેલી ડુંગળીને ઉમેરી લઈશું. ડુંગળીનું એક લેયર તૈયાર કરી લઈશું. કેપ્સિકમ મરચાંને પણ ઉમેરી લઈશું. અને ઝીણા કટિંગ કરેલા ટામેટાનું લેયર તૈયાર કરી લઈશું. હવે મસાલો ઉમેરીશું. ચાટ મસાલો છે આ. હવે ચીઝને આ રીતે છીણી લઈશું અને એક લેયર તૈયાર કરી લઈશું. તો ચીઝ છીણાઈ ગયું છે. હવે કોથમીરને ઉપરથી ભભરાવી લઈશું. મિક્સ હર્બને ઉમેરી લઈશું. ક્રશ્ડ ચીલીને ઉમેરી લઈશું. હવે પલટાવી લઈએ. છે ને એકદમ સહેલી રીત પિઝા સ્ટાઇલ ઢોસા બનાવવાની. તો તમે પણ બનાવો આ રીતે આ રેસીપી અને મને કોમેન્ટ કરો કેવી લાગી આ રેસીપી. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરો, વધુમાં વધુ શેર કરો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમે મારો વિડીયો છેલ્લે સુધી જોયો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આજે બસ આટલું જ. હવે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. થેન્ક યુ.